नमस्कार विद्यार्थी मित्रों, धोरण सात विषय गुजराती। गुजराती विषय की अंदर काव्य नंबर पांच रानमा। ध्रुव भट्ट नो आ काव्य आपणे शीखी गया। एना आधारे स्वाध्याय पोथीनी अंदर केटलाक प्रश्नो पण आपणे करी गया, जेम के विकल्पो, एक एक वाक्यना प्रश्नो, जोड़का, समानार्थी शब्दों, विरुद्धार्थी शब्दों, शब्द समूह, घणु बधु आपणे प्रश्न नंबर एक थी करीने आठ सुधी आपणे शीख्या। हवे प्रश्न नंबर नौनी अंदर तमारी स्वाध्याय पोथीना पेज नंबर 28 खोलो, एनी अंदर प्रश्न नंबर नौ छे, चित्र जुओ, फकरो वाँचो अने तेमाथी संयोजको जुदा तारवो। शब्द बे वाक्य ने जे जोड़वानुं कार्य करे छे एने संयोजक कहेवामां आवे छे। तो पहेला ज वाक्यनी अंदर जे संयोजक आपेलुं छे ए हूँ तमने शोधीने समझावुं छुं, अने एवी ज रीते आखा फकरानी अंदर जे जे संयोजक आवेला छे ए तमारे शोधवाना छे। एक हतो चकलो अने एक हती चकली। हवे आ बने वाक्यो छे, एक हतो चकलो अने एक हती चकली, आ बने वाक्योने जोड़वानुं कार्य कोणे कर्युं छे? तो के अने, बराबर। एटले आनी अंदर संयोजक आवशे अने। पेरेग्राफनी नीचे बे लाइन आपेली छे एमां उत्तर एवी रीते लखेलुं छे, ए उत्तरनी अंदर आवशे अने। एक हतो चकलो अने एक हती चकली एटले अने संयोजक द्वारा जोड़वामां आव्युं छे। हवे एवा ज संयोजक ज्यां ज्यां बे वाक्यने जोड़वामां आव्या छे ए संयोजक तमे नीचेनी लाइनमां लखो। हूँ आखो फकरो वाँची जाऊँ छूँ, तमारे एमांथी संयोजक शोधवाना छे। एक हतो चकलो अने एक हती चकली, जंगलमां एक झाड़ पर तेमणे माळो बांध्यो, माळो नानो छतां सुंदर हतो। ज्यां तेमणे माळो बांध्यो हतो त्यां एक हाथी आव्यो, हाथी एक या बीजा कारणसर गुस्सामां हतो। तेणे सूंडथी डाळी पकड़ीने जेवी हलावी के तरत ज बच्चा नीचे पड़ा, बच्चा जेवा पड़ा तेवा ज मरी गया। चकली गुस्से थई पण हाथी आगड़ करे शुं? चकलीना त्रण मित्रों हता, लकड़खोद, तमरू अने देड़को। तेणे मित्रों ने भेगा कर्या ने बदलो लेवानू विचार्यू। तमराए एवं सुंदर गीत गायू के हाथी मंत्रमुग्ध थई गयो। तेणे आँखों बंद करी लकड़ खोदे तक झड़पी लीधी ने हाथीनी आँखों तीणी चाँचथी फोड़ी नाखी। हाथी आंधड़ो थयो, हाथी जेवो आगळ वध्यो के देडकाए ड्राउं ड्राउं शरू कर्युं। हाथीने लाग्युं के नजीकमां तळाव हशे, जेवो ते आगळ वध्यो तेवो ऊंडा खाडामां पड्यो के तरत मरी गयो। बराबर। आनी अंदर जे जे बे शब्दों ने वाक्यों ने जोड़वामां आव्या छे एवो एक संयोजक अंदर आपेलू छे ए तमारे नीचेनी लाइनमां लखवानुं छे। हवे प्रश्न नंबर 10, नीचेना वाक्योमांथी संज्ञा शोधीने लखो। नीचेना वाक्योमांथी संज्ञा शोधीने लखो। आपण आपणे संज्ञा શીખી ગયા છીએ। ક્યાંક ચોમાસું ગાજે છે રાનમાં, આની અંદર સંજ્ઞા આવશે ચોમાસું અને રાન। પછી નંબર 2 છે, સગડી લીલાશ હવે નીતરતી થશે મેદાનમાં, આની અંદર પણ બે સંજ્ઞા આપેલી છે, લીલાશ અને મેદાન। પ્રશ્ન નંબર 11 છે, નીચેના શબ્દોને શબ્દકોષના ક્રમમાં ગોઠવો। આ તમારે જાતે ગોઠવવાનું છે। આકાશ, ચોમાસું, ઝરણું, ડુંગર અને ગામ લખાઈ ગયું। હવે છે પ્રવૃત્તિ।
હવે આ પ્રવૃત્તિ સામૂહિક પ્રવૃત્તિ છે, જે પ્રવૃત્તિઓ અત્યારે આપણે કરી શકીએ એમ નથી। વર્ષા ગીતોનો હસ્તલિખિત અંક તૈયાર કરો। આ અંક તમે ઘરે બેસીને કરી શકો છો। પ્રાર્થના સભામાં વર્ષા ગીતો રજૂ કરો અને ધોરણ છ માં તમે આ પ્રકારનું કાવ્ય શીખી ગયા છો તો યાદ કરીને શીખો, લખો। શીખી ગયા છો ને ધોરણ છ ની અંદર મહેનતની મોસમ, બરાબર। પછી વિશેષ પ્રવૃત્તિમાં છે, તમારા ગામમાં વરસાદ પડ્યો છે, તમારા મિત્રના ગામમાં વરસાદ પડ્યો નથી, તમારા મિત્રને ફોન કરી બંને વચ્ચે કેવા સંવાદો થાય તે લખો। તો તમારા મિત્રની સાથે તમે અત્યારે ફોન પર ઘણી વખત વાત કરતા જ હો છો, તો મહેશ અને નરેશ નામના બે મિત્રો છે જે ફોન ઉપર વાત કરી રહ્યા છે, તો એ વાતનો વિષય શું છે? તો કે આપણા ગામમાં વરસાદ પડ્યો છે અને તમારો મિત્ર જે છે એના ગામમાં વરસાદ પડ્યો નથી, તો વરસાદ ન પડવાના કારણે શું શું થાય છે એ તમારે સંવાદ રૂપે લખવાનું છે। જેમ કે નરેશ, તો શરૂઆત આપણે કેવી રીતે કરીશું, કેમ છો થી આપણે શરૂઆત કરીશું, એવી રીતે સામસામે બે જે વાતો કરી રહ્યા છે ફોનની અંદર એ વાતો તમારે લખવાની છે કે તમારા ગામની અંદર વરસાદ આવ્યો છે તો નવું પાણી આવ્યું છે અને તમારા ગામના તળાવ છલકાવવાની તૈયારીમાં છે, એ બધું જ તમારે લખવાનું છે। અને સામે જે નરેશ છે એના ગામમાં વરસાદ પડ્યો નથી, તો વરસાદ ન પડવાના કારણે જે મુશ્કેલી થાય છે એ મુશ્કેલી વિશે એ સામે જવાબ આપશે। તો એવી રીતે તમારે સામસામે જે વાતચીત કરતા હોય બંને મિત્રો એ વાતચીત તમારે લખવાની છે। પ્રશ્ન નંબર બેની અંદર છે, વરસાદમાં ભીંજાવાનો અનુભવ તમારા શબ્દોમાં લખો। તો એ તમારા શબ્દોમાં તમારે લખવાનું છે। આપણે ઘણી વખત વરસાદ પડે છે ત્યારે બહાર નાહવા જઈએ છીએ અને શું શું કરીએ છીએ, કાગળની હોડી બનાવી અને આપણે ખાબોચિયાની અંદર એને પણ તરાવવા માટે મૂકીએ છીએ, અને વરસાદમાં ભીંજાવાની કેવી મજા પડે છે, તો એ મજા તમારે તમારા શબ્દોમાં લખવાની છે। ચોમાસામાં તમારી આસપાસ કયા કયા ફેરફારો જોવા મળે છે, તો ચોમાસામાં આપણી આસપાસ જે જોવા મળે એ આપણે લખવાનું છે। દેડકા ડ્રાઉન ડ્રાઉન બોલે છે, જ્યારે ચોમાસાની ઋતુમાં વરસાદ શરૂ થાય છે ત્યારે કૌભાંડોમાં જે દેડકાઓ ખાંચામાં છુપાઈને બેઠા હોય છે એ દેડકાઓ બધા બહાર આવી જાય છે, એટલા માટે એ લોકોનો ડ્રાઉન ડ્રાઉન કરતો અવાજ આપણે સાંભળીએ છીએ। અને જેવી વરસાદ આવવાની શરૂઆત થાય કે ધરતીમાંથી સરસ મજાની માટીની સુગંધ આવે છે અને આ સુગંધ ચારે બાજુ ફેલાઈ જાય છે। વરસાદ આવતા પહેલાં એકદમ ગરમી થવા માંડે છે, ઉકળાટ થાય છે અને પછી ધીરે ધીરે સરસ મજાનો ઠંડો પવન ફૂંકાય છે અને આની અસર માત્ર આપણા પર જ નહીં પરંતુ પશુ પક્ષીઓ પર પણ જોવા મળે છે। સમગ્ર જીવસૃષ્ટિ ખૂબ આનંદિત થઈ જાય છે। નદી નાળા કૂવા સરોવર બધી જગ્યાએ તળાવની અંદર પણ સરસ મજાનું નવું પાણી આવી જાય છે। ખેડૂતો પોતાના હળ લઈ અને હળ અને બળદને લઈને ખેતરે પહોંચી જાય છે। તો આવી રીતે ચોમાસામાં આપણી આસપાસ અનેક જાતના ફેરફારો જોવા મળે છે જે આપણે લખવાના છે। નંબર 3 પર છે, મોટે ભાગે ચોમાસામાં કયા કયા પક્ષીઓ પ્રાણીઓનો અવાજ સંભળાય છે, તો મેં તમને હમણાં જ કીધું કે દેડકા ડ્રાઉન ડ્રાઉન કરે છે અને તમરાનો ઝીણો ઝીણો અવાજ આપણે એકદમ તીણો અવાજ આપણે સાંભળી શકીએ છીએ। એવી જ રીતે વરસાદનો સૌથી વધારે આવવાનો આનંદ કોને હોય છે, તો કે મોરને હોય છે। મોર સરસ મજાના ટંકા કરે છે, તો આવી રીતે પશુ પક્ષીઓમાં પણ એનો આનંદ જોવા મળે છે। હવે પ્રશ્ન નંબર 3 છે, આ કાવ્યમાં આવતા વાદળ શબ્દમાંથી નીચેના શબ્દો બને છે। હવે એક શબ્દમાંથી અનેક જાતના શબ્દો બને છે, જેમ કે વાદળમાંથી વાદ વાળ દળ અને દવા, આવો બીજો શબ્દ છે મકાન, આ શબ્દ પરથી બનતા શબ્દો લખો અને તે દરેક શબ્દને કક્કાવારીના ક્રમમાં ગોઠવો। તો પહેલાં આપણે શબ્દ બનાવી લેવાના છે અને પછી એને કક્કાવારીના ક્રમમાં ગોઠવવાના છે। તો મકાન, તો મકાન ઉપરથી આપણે મન કાન એવી રીતે આપણે શબ્દો બનાવી શકીએ છીએ અને એ શબ્દોને પછી કક્કાવારીના ક્રમમાં તમારે જાતે ગોઠવવાના છે। આ શબ્દો પરથી વાક્યો બનાવો,
जे शब्दों तमे शोध्या छे, जे शब्दों तमे बनाव्या छे एना परथी तमारे वाक्य बनावानुं छे। जेम के मन, मन आपणे शोध्युं तो मन परथी तमारे एक वाक्य बनावानुं छे, बराबर। जेम के मन होय तो माळवे जवाय, एवी रीते तमारे लखवानुं छे। तो अहीं तमारी प्रवृत्ति अने प्रश्नो काव्य नंबर 5 ना पूरा थया। थैंक यू।